બાજુ લેટા લેટા મમ્મી શું કહો છો? ગંદો આવું કામ ગંદુ કામ હે ગંદુ કામ કેમ ખોટી ખોટી ચીજો કાઢે છે રાજુબેન તો રાજુબેન યાર સેમ હા કેમ ખાલી ખાલી રડાશું તમે જોયું છે આ જોઈશું ને કરતો જઈશું અમાર સાંજે આવે છે વિચાર પતી ગયો ફોન હા પતી ગયો છોકરી બહુ બીજી થઈ ગઈ ના રે અમે બહુ એક અવાજ કર્યો એટલે પછી નતો હમણાં